જ્યોતિબેન એમનો કેસ ઉડાડીને સ્વાગત કરશે. બોલો ગણપતિ બાપ્પા. আপনারা দেখতে পারতে বর্তমানে আসি সাইরাম যোগ મંડળ में તાળી બજાવો. દર્શન માટે અને ખાસ કરીને આપણે 10 દિવસ જે બી ફૂલહાર ગણપતિ ભગવાનને અર્પણ કરીએ છીએ એ તમામ ફૂલહારનો જે પણ કચરો હોય આપ મને આપો, મારો કોન્ટેક્ટ કરો, મારા વોટ્સએપ નંબર પર કરો. અને ખાસ કરીને આપણે ફૂલહારને જ્યારે નદીમાં પધરાવીએ છીએ ને ત્યારે નદીને 16% જેટલી પ્રદૂષિત કરીએ છીએ અને આ નદીને પ્રદૂષિત કરવાની અટકાવવાના એક સંકલ્પ સાથે અને સ્વચ્છ ભારતના મિશન સાથે આપણે સ્વચ્છ સુરતને પણ બનાવીએ. તો અહીંયા બેઠેલા જેટલા પણ તમામ ગણેશ ભક્તોને હું એક નમ્ર અપીલ કરું છું કે આપ પણ આપના વિસ્તારમાં, આપની ભંડોળમાં જ્યાં પણ ગણેશ સ્થાપન થયું હોય એમના ફૂલ હાર જે પણ હોય એ તમામ ફૂલહાર આપ મને અર્પણ કરો અને એના થકી આપણે આ ફૂલહારને સૂકવીને એનો પાવડર બનાવીને અને એમાંથી એક અગરબત્તી બનાવીએ છીએ અને અગરબત્તી આપ પણ ખરીદશો તો ફરી એ ભગવાનના ચરણોમાં જશે. એટલે આ બધાને એક નમ્ર અપીલ છે કે આપ આપના વિસ્તારમાં પણ આ રીતે આપના ફૂલહાર અર્પણ કરો. અને આજે સાંઈ રાજાચા ગણપતિમાં પણ હું તમામ ગણેશ ભક્તોને એક નમ્ર અપીલ કરીશ કે 10 દિવસ દરમિયાન આપની પાસે જે બી ફૂલહાર ભેગા થાય એક ફોન કરજો, કોન્ટેક્ટ કરજો મને, તો ચોક્કસ હું આપની પાસેથી લઈ અને આત્મનિર્ભર નારી, સશક્ત નારી અને મહિલા સશક્તિકરણના એક જીવન ઉદાહરણ રૂપે આપ સર્વને બોલો શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી ગણપતિ બાપ્પા. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર ગણપતિ દાદા. વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપ્પા મોરયા. ગણપતયે નમો નમઃ, વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપ્પા મોરયા. बोलो श्री गणपति महाराज की, बोलो श्री अम्बे माता की, बोलो श्री मुंडेश्वरी माता की, बोलो श्री बहुचरा माता की, बोलो श्री महाकाली माता की, बोलो श्री चामुंडा. તો સાચા અર્થમાં
हाँ बोले आ रहे हो